આજે બાળકોને શોર મચાવવા દ્યો, કાલે જ્યારે એ મોટા થઈ જશે, સન્મૂન જિંદગી વિતાવશે અને ફરી મારા તમારા જેવા બની જશે. દડાથી તોડવા દ્યો બારીના કાચ, દડાથી તોડવા દ્યો બારીના કાચ, કાલે જ્યારે એ મોટા થઈ જશે, દિલ તોડશે કોઈનું યા તો પોતે તૂટી જશે અને ફરી પાછા મારા તમારા જેવા બની જશે. કરવા દ્યો વાતો બે હિસાબ એમને, કાલે જ્યારે એ મોટા થઈ જશે, એમના હોઠ પણ સિવાય જશે અને ફરી પાછા મારા તમારા જેવા બની જશે. મિત્રો સાથે રજાઓ માણવા દ્યો, કાલે જ્યારે મોટા થઈ જશે, મિત્રતા અને રજાને તરસી જશે અને ફરી પાછા મારા તમારા જેવા બની જશે. ભરવા દ્યો એમને સપનાની ઉડાન, જ્યારે બાળક નાનું હોય ત્યારે એની વાત કરેલી છે કે ભરવા દ્યો એમને સપનાની ઉડાન, કાલે જ્યારે એ મોટા થઈ જશે, પાંખ એમની પણ કપાઈ જશે અને ફરી મારા તમારા જેવા બની જશે. બનાવવા દ્યો એમને કાગળની હોડી, કાલે જ્યારે એ મોટા થઈ જશે. અને આ પંક્તિમાં બહુ સરસ મજાની દરેક વ્યક્તિની વેદના કીધી છે કે ઓફિસના કાગળોમાં ખોવાઈ જશે અને ફરી પાછા મારા તમારા જેવા બની જશે. ખાવા દ્યો એમને જે મન કરે તે, ખાવા દ્યો એમને જે મન કરે તે, કાલે જ્યારે એ મોટા થઈ જશે, દરેક કોળીઓ કેલેરી ગણશે અને ફરી પાછા મારા તમારા જેવા બની જશે. રહેવા દ્યો માસૂમ એમને, બહુ સરસ મજાની વાત કરી છે કે રહેવા દ્યો માસૂમ એમને, કાલે જ્યારે એ મોટા થઈ જશે, એ લોકો પણ સમજદાર બની જશે અને ફરી પાછા મારા તમારા જેવા બની જશે.